नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण, जय श्री कृष्ण। आजनो अभ्यास विषय गुजराती, विषयांग व्याकरण, संधि। विद्यार्थी मित्रों, गया लेक्चर में आपने संधि में स्वर संधि ना नियमों जोया। हवे आजे व्यंजन संधि नी बात करिए। तो व्यंजन संधि कोने कहेवाय? तो व्यंजन पछी व्यंजन के स्वर आवे अने जोड़ाई जाए एने व्यंजन संधि थई एम कहेवाय। व्यंजन पछी व्यंजन आवे के पछी स्वर आवे तो एने कई संधि कहेवाय? व्यंजन संधि कहेवाय। उदाहरण जोईए एटले वधारे ख्याल आवशे। दाखला तरीके तद वत्ता लिन मां द अने ल व्यंजन छे। त द एमां जे रहेलो छेल्ले द, लीन એમાં પહેલો લ, દ લ બંને વ્યંજન છે। બંને વ્યંજનો જોડાતા કયો શબ્દ બને છે? તલ્લીન। જવાબ શું બને છે? તદ વત્તા લીન બરાબર તલ્લીન। તો ત વર્ગના વ્યંજનો સાથે લ વ્યંજન આવે તો દંત્ય વ્યંજનો લ થાય છે, એટલે કે દ લ બંને જોડાય છે, ભેગા થાય છે ત્યારે એનો શું બને છે? લ બને છે। માટે તદ વત્તા લીન બરાબર તલ્લીન એવો એનો જવાબ થાય છે। ત્યાર પછી વ્યંજન સંધિ સમજવા માટેનું કોષ્ટક। સૌ પ્રથમ વ્યંજન સંધિને સમજવા માટેનું એક કોષ્ટક છે। પહેલામાં વર્ગ આપેલા છે, ક, ચ, ટ, ત, પ। બીજા કોલમમાં વ્યંજન, બધા વ્યંજન। છેલ્લે આપેલા છે અનુનાસિક। જોઈએ ક્રમ પ્રમાણે ક વર્ગ કયા કયા વ્યંજન આવે કમાં? ક, ખ, ગ, ગ, અંગ છેલ્લે આવશે, બધા અનુનાસિક છે। ફરીથી ક વર્ગમાં ક, ખ, ગ, ગ, અંગ અને શું કહીશું આપણે? અંગ। ચ વર્ગમાં ચ, છ, જ, જ, જંગ, જંગ કહીશું અને અંગ અને જંગ। ટ વર્ગમાં ટ, ઠ, ડ, ડ, ણ। ત વર્ગમાં ત, થ, દ, દ, ન અને છેલ્લે પ વર્ગમાં પ, ફ, બ, ભ, મ। તો આ વર્ગ, વ્યંજન અને અનુનાસિક છે। ત્યાર પછી નિયમો જોઈશું સંધિની અંદર। સૌ પ્રથમ વ્યંજન સંધિમાં પહેલો નિયમ, અનુનાસિક સિવાયના વ્યંજન પછી સ્વર, વ્યંજન પછી સ્વર કે ઘોષ વ્યંજન આવે તો વ્યંજનની જગ્યાએ તેના વર્ગનો ત્રીજો વ્યંજન મુકાય। ઉદાહરણ જોઈશું તો વધારે ખ્યાલ આવશે કે વ્યંજન પછી સ્વર કે ઘોષ વ્યંજન આવે તો વ્યંજનની જગ્યાએ તેના વર્ગનો ત્રીજો વ્યંજન મુકાય। જેમ કે ઉદાહરણમાં જોઈશું જગત વત્તા ઈશ્વર, જગત વત્તા ઈશ્વર। તો અહીંયા જગત એમાં છેલ્લે કયો છે? ત વ્યંજન છે, વત્તા ઈ સ એમાં શું છે? પહેલો ઈ સ્વર છે તો એ વ્યંજન વત્તા સ્વર છે। અહીંયા વ્યંજન પછી સ્વર આવે અથવા તો ઘોષ વ્યંજન આવે તો એ વ્યંજનની જગ્યાએ શું થાય? ત્રીજા વર્ગનો, તેના વર્ગનું ત્રીજો વ્યંજન મુકાય છે। તો જગત વત્તા ઈસમાં ત્રીજો વ્યંજન કયો છે? ત, થ, દ છે। ત, થ, દ આગળ કોષ્ટકમાં જોઈ ગયા, ત, થ અને દ ત્રીજો વ્યંજન। તો જગત ત એની જગ્યાએ શું થાય? જગ, દ અને ઈસ એ ભેગું થયેલું જગદીશ થઈ ગયું, જગદીશ, જગત વત્તા ઈસ તો જગદીશ। કઈ રીતે? ત અને ઈ વ્યંજન સ્વર ભેગા મળે ત્યારે તનો દ થઈ જાય, બરાબર, એટલે જગત વત્તા ઈસ બરાબર જગદીશ। એવી જ રીતે સટ વત્તા યંત્ર, તો
छेले ट छे बराबर, तो ये ट ए व्यंजन छे वत्ता यंत्र एमां य ए पण व्यंजन छे छे ने, व्यंजन पछी स्वर के पछी घोष व्यंजन आवे, तो व्यंजन नी जग्याए तेना वर्गनो त्रीजो व्यंजन मुकाय। त्रीजो व्यंजन कयो छे? ट ठ ड, तो स ट एन जग्याए स ड आवशे। अहीं सड वत्ता यंत्र एटले षड्यंत्र, सट वत्ता यंत्र बराबर षड्यंत्र, एना जेवुं दीक वत्ता अंत दीक, तो अहीं क व्यंजन अ स्वर, तो दीक एन जग्याए शुं थाय? क ख ग, त्रीजो वर्ग कयो छे? ग, तो दीकनी जग्याए दीग आवे, अहीं क्यूँ दीग એટલે દિગંત। ત્યાર પછી નિયમ નંબર બે, અનુનાસિક સિવાયના કોઈ પણ ઘોષ વ્યંજન આવે ત્યારે આગલા વ્યંજનને બદલે તેના વર્ણનો પહેલો વ્યંજન મુકાય। શું કહે છે? અનુનાસિક સિવાયના કોઈ પણ ઘોષ વ્યંજન આવે ત્યારે આગલા વ્યંજનને બદલે તેના વર્ણનો પહેલો વ્યંજન મુકાય। ઉદાહરણમાં વધારે ખ્યાલ આવશે, આપદ વત્તા કાલ, આપદ વત્તા કાલ, તેનું શું થશે? આપદ, તેની અંદર દ આવે છે, તો એ દ શું છે? વ્યંજન છે। વત્તા કાલ ક પણ શું છે? વ્યંજન। તો જે દ છે એ કયા વર્ગનો છે? ત થ દ, તો ત થ દમાં પહેલો અક્ષર કયો છે? ત, તો આપદ ની જગ્યાએ આપત આવે, આપત વત્તા કાલ, ત અને કાલ જોડાય એટલે ત કેવો થયો? અડધો, આપાતકાલ થઈ ગયું। એના જેવું જ એના પછી સરદ વત્તા પ્રકોપ, દ અને પ વ્યંજન વ્યંજન જોડાય છે ત્યારે દ એની અંદર એ વર્ગનો પહેલો અક્ષર કયો છે? ત થ દ એટલે ત, તો સરદ ની જગ્યાએ સરત ત અને પ્રકોપ, પણ ત કેવો આવશે જવાબ? મળતો સરત પ્રકોપ। ત્યાર પછી નિયમ નંબર ત્રણ, ત વર્ગના વ્યંજન પછી ચ વર્ગનો વ્યંજન કે સ આવે તો ત વર્ગના વ્યંજનને બદલે તેને મળતો ચ વર્ગનો વ્યંજન આવે। સત વત્તા જન, ત વત્તા જ, ત વત્તા જ, સત વત્તા જન બરાબર સજ્જન। કઈ રીતે? તો ત વર્ગના વ્યંજન પછી ચ વર્ગનો વ્યંજન કે સ આવે તો શું થઈ જાય? તો આપણે ચ વર્ગનો છે ને, ચ વર્ગનો વ્યંજન આવ્યો અહીંયા જ, તેનો શું થઈ જાય? સ આવે તો તેનો ત આવશે, ત અથવા તો ત વર્ગના વ્યંજનને બદલે તેને મળતો ચ વર્ગનો વ્યંજન આવશે, એટલે સત વત્તા જન એનું શું બનશે? સજ્જન, કારણ કે સ ત છે એનું શું થઈ જાય? સ દ, અને દમાંથી પણ શું થઈ જાય? પાછું પહેલો અક્ષર એનો કયો છે? જ, એટલે સ જ વત્તા જ ન, તો આ જ કેવું થયું? અડધું, સજ્જન, જવાબ શું આવશે? સજ્જન છે જવાબમાં, સજ્જન। ખ્યાલ આવ્યો? સ ત એટલે કે ત વર્ગના વ્યંજન પછી ચ વર્ગનું આ વ્યંજન આવે ત્યારે, અથવા તો સ આવે ત્યારે, ત્યારે જે ત વર્ગનો વ્યંજન છે એને બદલે તેને મળતો ચ વર્ગનો વ્યંજન આવે, એટલે કે જે ત વર્ગના વ્યંજનને બદલે તેને મળતો ચ વર્ગનો વ્યંજન આવે એટલે કે જ આવે, તો સ જ વત્તા જ ન એટલે કે સજ્જન। એના જેવું જ છે એના પછી ઉદ વત્તા જ્વલ, ઉદ વત્તા જ્વલ, તો શું થાય એમ જવાબ? ઉજ્જવલ। કઈ રીતે? ઉદ એનો શું થઈ જાય? જ, ઉજ, પણ આ જ અને આ જ બંને ભેગા થાય એટલે આ જ અડધો આવશે, કે ઉજ્જવલ છે, ઉજ્જવલ। નિયમ નંબર ચાર, સ પછી
च के छ आवे, स पछी च के छ आवे, तो स नो स थई जाय। जे स छे ससला नो स, एनो शू थई जाय? शरणाई नो स थई जाय। निस्वत्ता चिंत, निश्चिंत एना जेवुं ज। निस्वत्ता छंद, निश्छंद। निस्वत्ता चल तो निश्चल। नियम नंबर 5, स पछी नानो ई के नानो ऊ आवे ने सनी पछी क ख प के फ आवे तो ये ससलाना स नो षटकोण नो स थाय। तो आपणे निस पछी छे क, એટલે નિયમ પ્રમાણે છે ક ખ પ ને ફ, એમાંથી કોઈ પણ એક આવે તો આપણે છે ક, તો નિસ વત્તા કામો એમાં આપણે સ પછી ક આવે છે, તો એ સસલાના સનો શું થઈ જાય? ષટકોણનો સ, તો જવાબમાં થઈ ગયું નિષ્કામ। એ જ રીતે દુ સ, સ પછી શું આવે છે? પ, એ પણ નિયમના આધારે દુષ વત્તા પ્રાપ્ય, તો જવાબમાં થઈ ગયું દુષ્પ્રાપ્ય। એના જેવું જ નિસ વત્તા ફળ, તો નિષ્ફળ, કારણ કે સ પછી શું આવે છે? ફ, નિયમ પ્રમાણે ફ આવે છે, માટે શું થઈ જાય? સસલાના સનો ષટકોણનો સ, નિષ્ફળ। નિયમ નંબર 6, સની પૂર્વે અ અને પછી ઘોષ વ્યંજન આવે તો એ સનો ઉ અને પછી પૂર્વેના અ સાથે મળીને ઉનો આ થાય છે, જેમ કે અ ધ સ વત્તા ગતિ, અધસ વત્તા ગતિ। તો નિયમ છે સની પૂર્વે અ અને પછી વ્યંજન, સની પૂર્વે શું લખ્યું છે? સની પૂર્વે અ, તો અહીંયા અ છે, ધની પાછળ રહેલો છે એટલે અ, અને પછી વ્યંજન આવતો હોય, વ્યંજન છે અહીંયા, હા, તો એ સનો ઉ થઈ જાય, સનો શું થઈ જાય? ઉ થઈ જાય। પછી પૂર્વેનો જે અ છે, પૂર્વેનો જે અ છે ધની જગ્યાએ જે અ છે, તો એ અ સાથે ઉનો શું થઈ જાય? ઓ થઈ જાય, બરાબર। તો અધસ વત્તા ગતિ, તો અ સ તો નીકળી જ જાય, સની પૂર્વે ધની પાછળ અ આવે છે, બરાબર, તો એ અ સાથે મળી અને ઉનો શું થઈ જાય? ઓ થઈ જાય, તો અ ધ એની જગ્યાએ અધો થઈ ગયું, અધો ગતિ, બરાબર। બીજું મનસ વત્તા હર, સ નીકળી જાય, ન ની પાછળ અ રહેલો છે, અનો શું થઈ જાય? ઓ, એટલે મનોહર। ત્રીજું મનસ વત્તા રથ, સ ની આગળ ન છે, ન ની પાછળ અ રહેલો છે, એ અનો શું થઈ જાય? ઓ, એટલે મનસ વત્તા રથનું મનોરથ। નિયમ નંબર 7, અનુનાસિક સિવાયના સ્પર્શ વ્યંજન પછી સ આવે તો એ સનો છ થાય, શરણાઈનો સ આવે તો એ સનો શું થઈ જાય? છ થઈ જાય। ઉદ વત્તા શ્વાસ, તો શું છે એનો જવાબ? ઉચ્છ્વાસ, કારણ કે દનો ત અને તમાંથી સીધું શું થઈ જાય? ચ, એટલે ઉચ્છ્વાસ। એના પછી ચિદ વત્તા શક્તિ, તો દનો ચિદમાં દનો ત અને તનો સીધો ચ થઈ જાય, એટલે ચિચ શક્તિ। કઈ શક્તિ કહેવાય? ચિદ વત્તા શક્તિમાં ચિત શક્તિ। ત્યાર પછી નિયમ નંબર 8, કે સથી શરૂ થતા શબ્દ પહેલા જોડાયેલા શબ્દને અંતે અ કે આ સિવાયનો સ્વર હોય તો એ સસલાના સનો ષટકોણનો સ થાય। સથી શરૂ થાય, એના પહેલા જોડાયેલ શબ્દને અંતે અ હોય, એની પહેલા જોડાયેલ શબ્દના અંતે અ કે આ સિવાયનો કોઈ પણ સ્વર હોય, તો વી વત્તા સમ, સમ, એની પહેલાં અ કે આ સિવાયનો, એટલે કે નાનો ઈ છે અહીંયા, વી એટલે હા, તો આ જે સ છે સસલાનો સનો શું થઈ જાય? ષટકોણનો સ, તો થઈ ગયું સની જગ્યાએ ષટકોણ વિષમ, વી વત્તા સમ તો વિષમ। અભી વત્તા સિક્ત, તો સિક્ત એની આગળ અ કે આ સિવાયનો છે નાનો ઈ, ભીની અંદર રસ્વ એટલે નાનો ઈ, તો
અહીંયા સસલાનાસાની જગ્યાએ ષટકોણનો શું થઈ ગયો? અભિષિક્ત. ત્યાર પછી સુ વત્તા સમા, શનિ આગળ સુ છે, અ કે આ સિવાયનો સ્વર એટલે કે નાનો ઉ છે, તો આ સનો શું થઈ જાય? ષટકોણ. એટલે સુ વત્તા સમા તો એ શું થઈ ગયું? સુષ્મા. કારણ કે આ સનો સ થાય પરંતુ એ બંને ભેગા થાય ત્યારે અડધો સ થઈ જાય, એટલે કે સુ વત્તા સમા બરાબર સુષ્મા. તો વિદ્યાર્થી મિત્રો, સંધિના પ્રકારમાં વ્યંજન સંધિ એની આપણે આજે ચર્ચા કરી. વ્યંજન સંધિના નિયમો જોયા, ખ્યાલ આવી ગયો હશે. થોડુંક પુનરાવર્તન કરવાનું, વાંચવાનું, સમજવાનું તો વધારે ખ્યાલ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સંધિનો પ્રકાર પૂર્ણ થાય છે. તમારે 8મા ધોરણમાં સ્વર સંધિ અને વ્યંજન સંધિ એમ બે જ પ્રકાર આવે છે. જેમ જેમ આગળના ધોરણમાં જઈએ તેમ તેમ હજુ એક પ્રકાર એમાં ઉમેરાશે 9મા અને 10મામાં. જે આગળનો પ્રકાર છે વિસર્ગ સંધિ, જે આપણે અત્યારે ભણવામાં આવતો નથી, એટલે આજનો અભ્યાસ અહીં પૂર્ણ કરીએ છીએ. આજનું હોમવર્ક PDF ફાઇલમાંથી જોઈ ગુજરાતી વ્યાકરણની નોટબુકમાં સારા અક્ષરે લખી નાખું. જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ.